નમસ્કાર મિત્રો, અંકિત વાજા ચેનલમાં આપનું સ્વાગત છે. અને આજે ફરી એક વખત ઉધરસ, શરદી અને જામી ગયેલા કફને શરીરની અંદર છાતીમાં ફેફસામાં જામી ગયેલા કફને દૂર કરવા માટેના અસરકારક ઘરેલું ઈલાજની આજે વાત કરવાનો છું મિત્રો. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને ધ્યાનથી સાંભળજો, જેથી કરીને કોઈ પણ માહિતી તમારાથી મિસ ન થઈ જાય અને સંપૂર્ણ માહિતી તમને યોગ્ય રીતે મળી શકે. મિત્રો, શરદી ઉધરસને લગતા ઘણા વિડીયો અગાઉ પણ બનાવેલા છે. આજે ફરી એક વખત નવા અલગ જ જાતના ઉપાય લઈ અને હું તમારી સમક્ષ રજૂ થયો છું. આપણે બધા જાણીએ છીએ કે અત્યારે જે આ વાયરલ ઇન્ફેક્શન અને વાયરસ બધી જગ્યાએ સંક્રમણમાં ફેલાઈ રહ્યો છે, તો એનું પણ કારણ એક જ છે કે માણસોને શરદી ઉધરસ અને તાવથી જ એની શરૂઆત થાય છે. તો મિત્રો, હું તમને જે આ વિડીયોની અંદર ઉપાય જણાવવા જઈ રહ્યો છું એ તમને થોડું ઘણું પણ કાંઈ પણ શરદી ઉધરસ જેવું જણાતું હોય, શરીરની અંદર કફ જેવું જણાતું હોય તો ચોક્કસપણે આનો અમલ કરજો, તેથી કરી અને જે વાયરસ આ ચેપી છે એ આપણા શરીરની અંદર ન પ્રવેશી શકે. વધારે સમય નહીં લઉં, ફટાફટ વિડીયોની શરૂઆત કરીશ. પરંતુ એ પહેલાં તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા દરેક નવા વિડીયોની અપડેટ તમને રેગ્યુલર મળી રહેશે. સૌથી પહેલાં ઈલાજની વાત કરીશ કે શરદી અને કફમાં શું કરવાનું. વર્ષોથી મોટા ભાગના લોકો જે કરતા એવા છે કે ગરમા ગરમ દૂધ હોય એની અંદર 1 ચમચી હળદર નાખીને રાત્રે સૂતા પહેલાં એનું સેવન કરી લેવાનું. મિત્રો, અત્યારે આ વસ્તુ કરવી ખૂબ જ અસરકારક છે. તમને શરદી છે તો પણ ભલે અને નથી તો પણ જો તમે આ વસ્તુનું સેવન કરશો તો શરદીના જે કાંઈ પણ લક્ષણો છે એ પણ જોવા નહીં મળે અને શરદી હશે તો એ પણ નાબૂદ થઈ જશે. હળદરને પાણીમાં નાખીને પણ તમે પી શકો છો. દિવસમાં 2 વખત 1 ગ્લાસ ગરમ પાણી કરી એમાં 1 ચમચી હળદર ભેળવી અને એનું પણ સેવન કરી શકાય, જેથી કરીને કફ, શરદી અને ઉધરસમાં તમને ખૂબ જ રાહત મળી રહે. બીજો ઉપાય આદુનો છે. આદુને પણ ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે શરદી અને ઉધરસ જેવી બીમારીઓ સામે લડવા માટે. આદુ એક જાતની ઔષધિ જ છે મિત્રો. તો આદુનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે તો કે આદુનું તેલ હોય એના 2 ટીપા છે ને એ નાકમાં નાખવાના, જેનાથી ખૂબ જ ફાયદો થશે. શરદી ઉધરસને ઠીક કરવા માટે આદુને શેકીને અથવા તો તળીને પણ તમે ખાઈ શકો છો. ત્રીજી વસ્તુ છે, આદુ અને મધને ભેળવી અને એનું સેવન કરવામાં આવે તો પણ ખૂબ જ ફાયદો મળે છે મિત્રો. આદુનું સેવન જે રીતના જણાવેલું છે જો એ રીતના કરશો તો પણ તમને શરદી ઉધરસમાં ખૂબ જ રાહત મળશે. નેક્સ્ટ, ત્રીજા ઉપાયની વાત કરીશ તો લીંબુ અને મધ, આનો ઉપયોગ કરવાનો છે અને શરદી અને ઉધરસમાં આપણે રક્ષણ કરવાનું છે. તો 2 ચમચી મધમાં 1 ચમચી લીંબુનો રસ. મિત્રો, 2 ચમચી મધ લેવાનું છે, 1 ચમચી લીંબુનો રસ લેવાનો છે. એને 1 ગરમ પાણીની અંદર કે દૂધની અંદર ભેળવી અને પીવામાં આવે તો ખૂબ જ લાભ થાય છે, જેનાથી શરદી ઉધરસ અને થોડાક સમયમાં જ જે કફ છે એની પણ સમસ્યા દૂર થઈ જાય છે. મધનો ઉપયોગ તજ સાથે પણ તમે કરી શકો છો. આ લીંબુ અને મધનો જે ઉપયોગ છે કે પ્રયોગ છે, તમે દિવસમાં ઓછામાં ઓછું 2 વખત કરશો તો શરદી ઉધરસ તમારા શરીરમાંથી છૂમંતર થઈ જશે. ચોથો ઉપાય છે લસણનો. લસણ એક એન્ટીબેક્ટેરિયલ આહાર છે જે શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધારીને બીમારી સામે લડીને રોગના જે જીવાણુઓ છે ને એને શરીરમાંથી દૂર કરવાનું કામ કરે છે. લસણની અંદર રહેલ પોષક તત્વો જે છે એ કફ, શરદી અને ઉધરસને ઠીક કરવામાં મદદ કરે છે. શરદી અને ઉધરસને ઠીક કરવા માટે લસણની 7 કળીને ઘીમાં શેકીને ખાઈ જવાની મિત્રો. હા, ઘીની અંદર લસણની 6-7 કળી છે એને શેકી અને પછી ખાઈ જવાની, જેનાથી કફ, શરદી અને ઉધરસ એ જળ મૂળમાંથી મટી જશે. નેક્સ્ટ ઉપાય છે તુલસી અને આદુ. મિત્રો, તુલસી પણ શરદીને ભગાડવા માટે ઉપયોગમાં આવે છે અને આદુ પણ શરદીને ભગાડવા માટે રામબાણ ઈલાજ માનવામાં આવે છે. તો આનું સેવન કઈ રીતે કરવાનું છે? 1 કપ ગરમ પાણીની અંદર 5-7 તુલસીના પાંદડા નાખવાના છે. એની અંદર એક નાનકડો ટુકડો આદુનો નાખવાનો છે અને એને થોડા સમય સુધી આપણે ઉકાળવાનું છે. આ ઉકાળો જે બની જાય પછી પાણીને બરાબર અડધું થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું છે. પછી તમે એને
ગાળી અને થોડું સેવન એનું કરી શકો છો. જો આ નુસ્ખો કરશો તમે તો કફ, શરદી અને ઉધરસમાં તમને ખૂબ જ રાહત અનુભવ થશે અને થોડોક સમયમાં જે શરદીની સમસ્યા છે, કફની સમસ્યા છે, ઉધરસની સમસ્યા છે એમાં પણ તમને ફાયદો જોવા મળશે. હવે જે વાત કરવાનો છે ઉપાયની એ છે હિંગનો ઉપયોગ કરીને. તો મિત્રો, શરદી, ઉધરસ, કફમાં હિંગ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. હિંગનો એક ઘટઘોળ બનાવીને તેને વારંવાર સૂંઘવાથી છાતી અને નાકમાં જે કફ જામેલો હોય એ સરળતાથી નીકળી જાય. હિંગને નાકમાં ઘોળ કરીને નાક અને છાતીની આજુબાજુ તેમજ પગના તળિયા પર માલિશ કરવાનું, જેનાથી હિંગને નાકમાં ઘોળ કરીને નાક અને છાતીની આજુબાજુ તેમજ પગના તળિયા પર માલિશ કરવાથી નાક સરળતાથી ખુલી જશે અને કફ પણ જમા નહીં થાય અને શરદીમાં છાતીમાં જે દુખાવો થતો હોય એમાં પણ તમને રાહત મળશે મિત્રો. નેક્સ્ટ ઉપાય છે સૂંઠ, મરી અને લીંડી પીપળનું ચૂર્ણ. દરરોજ 3 ગ્રામ જેટલું જૂના ગોળ સાથે મધમાં દિવસમાં 3 વખત લેવાથી ખૂબ જ ફાયદો થાય છે અને શરદી, ઉધરસ મટે છે. કપાળ પર ગરમ હળદરનો પાવડર પાણીમાં નાખીને ઉકાળીને ગરમ કરીને કપાળ પર લેપ કરવાથી પણ કફ, શરદી અને ઉધરસમાં ફાયદો રહે છે. નેક્સ્ટ ઉપાય છે મિત્રો કે 1 લીટર પાણીની અંદર 10 ગ્રામ સૂંઠનો ગાંગડો નાખીને પાણી ઉકાળીને પછી જો એનું સેવન કરવામાં આવે તો પણ ફાયદો થાય છે. આખા દિવસમાં પાણી 1-2 વખત પીવામાં આવે આવડું તો પણ તમને ખૂબ જ રાહત અનુભવ. 100 ગ્રામ દહીંની અંદર 2 ગ્રામ મરીની ભૂકી અને 15 ગ્રામ ગોળ મિક્સ કરી દરરોજ બપોરે અને સવારે ખાવું અને પછી પાણી પીવાનું નથી. આ ખાઈને પાણી પીવું નહીં તો તમને ખૂબ જ ફાયદો થશે. નેક્સ્ટ ઉપાય છે તજ, લવિંગ અને મરી મોઢામાં નાખીને દરરોજ વારંવાર ચાવવા અથવા તજ, લવિંગની 2 થી 3 ગ્રામની ભૂકી મધમાં કે ગોળમાં દિવસની અંદર 3 વખત લેવામાં આવે તો પણ શરદી, ઉધરસ અને કફ મટી જાય છે. જો કોઈને પવનની શરદી હોય એટલે કે ઠંડા પવનને લીધે શરદી થઈ જતી હોય, ગરમ પવનને લીધે શરદી થઈ જતી તો એ લોકોએ શું કરવાનું છે, સૂંઠને ગરમ પાણીમાં ગરમ કરીને કપાળે એનો લેપ કરવો. રાત્રે સૂંઠ, તજ, ગોળના ઉકાળામાં દિવેલ 1 થી 2 ચમચી પી લેવું. દરરોજ લસણની 8 થી 10 કળી તેલમાં કકડાવીને ભોજન સાથે લેવી. આદુ અને ફુદીનાનો રસ 1-1 ચમચી મધમાં લેવા. આ બધું એક સાથે કરવાનું છે મિત્રો, તો જ તમને ફાયદો થશે. જો પિત્તની ગરમીની શરદી માટે દરરોજ દેશી ગુલાબ 2 નંગ સાકર સાથે ચાવી જવાથી પણ અને ધાણા જીરું અથવા તો અડધી ચમચી ઘી કે સાકરમાં 2 વખત લેવાથી અથવા તો કોથમરીના રસમાં સાકર નાખીને પીવાથી શરદી મટે છે મિત્રો. તો મિત્રો, જે આ ઉપાયો મેં તમને જણાવેલા છે એ આશા રાખું છું કે તમારા રોજિંદા જીવનમાં તમે એને ઉપયોગમાં લેશો અને બીજા સાથે શેર પણ કરજો. અત્યારે જે ઇન્ફેક્શન અને સંક્રમણ ફેલાઈ રહ્યું છે તો અત્યારે આપણે ખાલી ખોટા દવાના ટીકડાઓ ખાવા એના કરતાં વધારે સારું કે આપણા જ ઘરમાં રહેલી વસ્તુઓને આપણે ઔષધિ તરીકે એનો ઉપયોગ કરીને નિરોગી અને સ્વસ્થ રહી શકીએ મિત્રો. વિડીયોને છેલ્લે સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહેજો, ઘરે રહેજો, માસ્ક પહેરજો, સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરજો અને કામ હોય તો જ બહાર નીકળજો. જય હિન્દ, જય ભારત.